વડોદરા શહેરની કારલીબાગ વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળામાં જ દિવ્યાંગ બાળકોને સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત સરદાર વલ્લભભાઈ પટેલ પ્રાથમિક શાળા જે કારલીબાગ ખાતે આવી છે ત્યાં જ દિવ્યાંગ બાળકોને સાધન સહાય વિતરણ અંગે એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના માન્ય અધ્યક્ષ શ્રી મિનેશભાઈ પંડ્યા, માન્ય ઉપાધ્યક્ષ શ્રી હેમાંગ જોશી, ડૉક્ટર હેમાંગ જોશી, માન્ય શાસનાધિકારી શ્રી શ્વેતા પારગી, સભ્ય શ્રી આદિત્યભાઈ પટેલ, સમગ્ર વડોદરા કોર્પોરેશનમાંથી ટીટીશ્રી તેમજ કોઓર્ડિનેટરશ્રીઓ, ઝોનના યુઆરસીઓ, સીઆરસી તેમજ સ્પેશિયલ એજ્યુકેટર્સ અને અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં આશરે 300થી વધુ બાળકો તેમની દિવ્યાંગતા કેટેગરી મુજબ વિવિધ સાધનોની સહાય આપવામાં આવી છે. આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સરદાર વલ્લભભાઈ પટેલ પ્રાથમિક શાળા કારેલીબાગ ખાતે સમિતિની શાળાઓમાં અને માધ્યમિક શાળા સુધી અભ્યાસ કરતા તમામ બાળકોના સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન કરેલ છે. જી, આશરે 300થી વધુ બાળકોને વિવિધ પ્રકારની કેટેગરીમાં જે એમની દિવ્યાંગતા છે એમાં એમના ભણતરને અનુરૂપ થાય એ પ્રમાણેના સાધનોની સહાય માટે અગાઉ અમે એમનો એસેસમેન્ટ કેમ્પ કર્યો હતો. બધા બાળકોનું એસેસમેન્ટ થયા પછી જે બાળકોને જે પણ પ્રકારની દિવ્યાંગતામાં સાધન સહાયની જરૂર હોય તેઓને તે પ્રકારની સાધન સહાય મળી રહે એ પ્રમાણેનું આયોજન કરી અને આજે એ સાધનોનો સહાય વિતરણ કેમ્પ આયોજિત કરેલ છે. મયંક આચાર્ય, યુવા સમગ્ર શિક્ષા યુનિટ દરમિયાન અને ભારત સરકાર અને ગુજરાત સરકારના સહયોગથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં જે વિશિષ્ટ પ્રતિભા એટલે દિવ્યાંગ બાળકો છે એમને સાધન સામગ્રી એમના જીવનમાં ઉપયોગી એમને કઈ કઈ તકલીફો છે એનું નિરાકરણ કરીને આશરે પહેલી વખત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં 350 જેટલા બાળકોને સહાય કીટનું વિતરણ કરવામાં આવેલું છે. હું આ પ્રસંગે તમામ વાલીઓનો, શિક્ષકોનો, સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે બાળકોને કઈ કઈ વસ્તુની જરૂરિયાત છે શિક્ષણ સિવાય બી અને જીવનમાં આગળ વધવા માટે અને શારીરિક તકલીફ દૂર કરવા માટે શું શું જરૂરિયાત છે એનું ગુજરાત સરકાર પણ ધ્યાન રાખે છે અને બાળકોને આજે ખુશ થઈને એમને અલગ અલગ પ્રકારનું વ્હીલચેર હોય, કાનમાં સાંભળવાનું મશીન હોય, ફિઝિયોથેરાપીનું મશીન હોય, અલગ અલગ પ્રકારના મશીનો આપીને એ લોકોને સહાય વિતરણ કરેલું છે. આ પ્રસંગે હું તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.